तो नमस्कार वाला विद्यार्थी मित्रों, फरी वार आप सर्वनु हार्दिक स्वागत है अपनी पोतानी यूट्यूब चैनल एटले के योगी गुजराती पर। मित्रों, अपनी चर्चा चालू है अपणु 23मु चैप्टर एटले के समता अने बंधुताना पथदर्शक। आनी पहेला पहेलो पार्ट तमे जोई लीधेलो हशे। आजे आपणे बीजा भागनी अंदर वात आपणी शुरू करिए, ए पहेला पहेला भागने थोड़ूक आपणे याद करी लईए। तो समता अने बंधुताना पथदर्शकना लेखक छे किशोर मकवाणा, साहित्य प्रकार छे चरित्र निबंध। अने आ चरित्र निबंध आप एक पात्र विषय निबंध छे अने एमां चरित्र छे डॉक्टर बाबा साहेब आंबेडकर। तो समता अने बंधुताना पथदर्शक आखू चेप्टर डॉक्टर बाबा साहेब आंबेडकरना जीवन अने एमना परिचय ने लगतु आखू चेप्टर छे। एनी अंदर पहला विभागनी अंदर पहला पार्टनी अंदर पहला भागनी अंदर अपने बाबा साहेब आंबेडकरना परिवार विषे थोड़ी माहिती लीधी थी। पछी बीजी गोड़मेजी परिषद जे लंडन में भराई थी अने एमां बाबा साहेब आंबेडकरे जे भाषण कर्यू एनी जे अद्भुत असर थई एनी आपणे वात करी हती। पछी महाराजा सयाजीराव गायकवाड़े बाबा साहेब आंबेडकरना जीवन में शुं योगदान हतुं, पछी शाहूजी महाराजनी डॉक्टर बाबा साहेब आंबेडकर विषेनी बे वात छे ए तमने पहला पार्टनी अंदर जणावेली हती। पछी खास वारंवार पूछातो प्रश्न छे कि डॉक्टर बाबा साहेब आंबेडकरना जीवन घड़तरमां एमना परिवारनो फाळो केवो हतो एनी वारंवार पूछाय छे आ प्रश्न। तो पहला भागनी अंदर आ महत्वनी चर्चा हती जेने तमे पहेलो पार्ट मित्रो न जोयो होय तो चोक्कसथी जोई लेजो। हवे आपणे वात करीए छीए डॉक्टर बाबासाहेब आंबेडकरनुं आजे चेप्टर छे समता अने बंधुताना पथदर्शक श्री डॉक्टर बाबासाहेब आंबेडकर। एमना जीवनमां एमना गुरुनो केटलो हाथ छे अने पोते केवा गुरु भक्त हता एनी अद्भुत बात डॉक्टर बाबा साहेब आंबेडकर विषयनो 4 मार्क्सनो आ प्रश्न वधारे निकळेलो छे के डॉक्टर बाबा साहेब आंबेडकरनी गुरु भक्ति विषे जणावो। तो एना 2-3 प्रसंगो अहीं आपणी सामे रजू कर। मित्रों, विडियो पसंद पड़े तो विडियो ने लाइक करजो, तमारा मित्रों ने शेयर करजो अने आवा अवनवा बोर्ड एग्जाम ने लगता आईएमपी विडियो मेळवता रहेवा माटे चेनल ने सब्सक्राइब करी लेजो। लेखके किशोर मकवाणा अहींया वात करे छे के 1924 एक सरस मजानो प्रसंग छे। डॉक्टर बाबासाहेब आंबेडकर पोताना कार्यालयमां कोई एक विषय उपर लोको साथे चर्चा करी रह्या हता। बराबर ते ज समये एक वयोवृद्ध सदगृहस्थ लाकड़ीना सहारे एमना कार्यालयमां दरवाजे आवीने ऊभो रह्यो। એમાં આવીને પૂછાયેલું વાક્ય છે આવીને ઊભો રહ્યો, તો એમાં આવીને શબ્દ છે એ સંબંધક ભૂત કૃદંત બનશે। હવે ઈસવીસન 1924 વાત છે, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર પોતાના કાર્યાલયમાં પોતાની ઓફિસમાં પોતાના માણસો સાથે કંઈક કામકાજ કરી રહ્યા છે, કંઈક વાતચીત કરી રહ્યા છે ને એવામાં એક વૃદ્ધ સદગૃહસ્થ વ્યક્તિ લાકડીના ટેકે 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 એ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની કચેરીમાં ઓફિસમાં કાર્યાલયમાં આવે છે અને ઊભા રહે છે એમના કાર્યાલયના દરવાજે આવીને ઊભા રહ્યા। ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર તો એમને જોતા વેત ખુરશીમાંથી ઊભા થઈ ગયા અને જઈને સીધા જ એ વૃદ્ધ પુરુષને પગે લાગ્યા। બીજા લોકોને તો નવાઈ લાગી પહેલાં આગંતુકે આશીર્વાદ આપતા કહ્યું, ચિરંજીવી હો। હવે યાદ રાખજો, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર પોતાના માણસો સાથે કાર્યાલયમાં વાતચીત કરી રહ્યા છે એવામાં એક વૃદ્ધ વ્યક્તિ આવે છે લાકડીના ટેકે ટેકે, એને જોતા વેત બાબાસાહેબ પોતાની ખુરશી માંથી ઊભા થઈ ગયા, જતા વેત એને પગે લાગ્યા અને જે આગંતુક એક વાક્યમાં પૂછાય છે નવો આવનાર વ્યક્તિ અથવા તો નવો આવેલો વ્યક્તિ એને એક શબ્દમાં કહેવાય આગંતુક। અને ચિરંજીવીનો અર્થ થાય લાંબુ આયુષ્ય ધરાવો, એને કહેવાય ચિરંજીવી। તો બાબાસાહેબ આંબેડકરે સીધા એને વંદન કર્યા અને પેલા સદગૃહસ્થ જે બાબાસાહેબ આંબેડકરના ગુરુ છે એમણે આશીર્વાદ આપતા કહ્યું, આશીર્વાદની જોડણી બેટા યાદ રાખજો, જોઈ લેજો, અનેકવાર પૂછાઈ ગઈ છે, આશીર્વાદ આપતા કહ્યું, ચિરંજીવી હો। ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ખૂબ આદર સહિત એમને કાર્યાલયમાં દોરી લાવ્યા। સાથીદારો વૃદ્ધજનની ઓળખાણ ઈચ્છતા હતા એટલે ડૉક્ટર સાહેબે કહ્યું, મિત્રો આ મારા ગુરુજી છે। ભાઈ, ગુરુ શબ્દની જોડણી જોઈ લેજો, ઘણીવાર પૂછાય છે જોડણીમાં, નહીં તો ભાષા શુદ્ધિમાં તમને ગુરુ શબ્દ પૂછાતો હોય છે, તો યાદ રાખજો એ બાબાસાહેબ આંબેડકર ના ગુરુ હતા જેમની પાસેથી બાબાસાહેબ આંબેડકરે પ્રાથમિક શિક્ષણ મેળવેલું છે। કયું શિક્ષણ મેળવેલું છે ભાઈ? પ્રાથમિક શિક્ષણ મેળવેલું છે, કહે છે કે આ મારા ગુરુજી છે એવું બધા અન્ય લોકો હતા એવું બાબાસાહેબ આંબેડકરે બધા લોકોને કહ્યું। ડોક્ટર સાહેબે કહ્યું, મિત્રો આ મારા ગુરુજી છે, એમના હાથ નીચે મેં પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું, તમે જાણો છો કે મારી અટક તો આંબા વડેકર હતી પણ બાળપણમાં મને આંબેડકર અટક આપનાર ગુરુજી મહાદેવ આંબેડકર
સ્વયં બ્રાહ્મણ છે। હવે આ ખાસ યાદ રાખજો, બાબા સાહેબ આંબેડકરનું મૂળ નામ છે ભીમરાવ આંબા વડેકર। યાદ રાખજો, બાબા સાહેબ આંબેડકરનું મૂળ નામ શું હતું? ભીમરાવ આંબા વડેકર। આંબેડકરની અટક નથી, પણ તો આંબા વડેકરમાંથી આંબેડકર અટક શા માટે બની? તો કે એમના એક શિક્ષક છે જેનું નામ છે મહાદેવ આંબેડકર। એમણે પોતાની, જે પોતે એક બ્રાહ્મણ છે, શિક્ષક છે એ બ્રાહ્મણ છે, એ મહાદેવ આંબેડકરે પોતાની અટક બાબા સાહેબ આંબેડકરને આપેલી, અને એટલા માટે ભીમરાવ આંબેડકર એવું એનું નામ બન્યું છે। એનું મૂળ નામ છે ભીમરાવ આંબા વડેકર, પણ ખુદ એક બ્રાહ્મણે આ નિમ્ન જ્ઞાતિના હોવા છતાં એમને પોતાની અટક આપી, અને પછી એનું કહે છે કે આપ જાણો છો મિત્રો, આ મારા ગુરુજી છે, અને આગળ કહે છે કે આપ જાણો છો કે મારી મૂળ અટક તો આંબા વડેકર હતી, મને આંબેડકર અટક આપનાર ગુરુજી મહાદેવ આંબેડકર સ્વયં બ્રાહ્મણ છે। આજે અચાનક જ મને મળવા આવ્યા, એથી હું ઉપકૃત થયો છું, એટલે કે એમનો ખૂબ જ ઉપકારી થયો છું। મહાદેવ કહે છે કે એમના પાવન પગલા, પાવન શબ્દ અહીંયા સમાનાર્થીમાં ખાલી જગ્યામાં આવી શકે, પાવન એટલે પવિત્ર થાય, એમના પાવન પગલા એટલે કે એમના પવિત્ર પગલા મારા કાર્યાલયમાં પડ્યા, એથી ધન્યતા અનુભવું છું। ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત સાંભળી ઉપસ્થિત બધા જ લોકોએ એમને નમન કર્યા, હવે બધા લોકોએ એમને પ્રણામ કર્યા। અહીંયાથી જે પેરેગ્રાફ શરૂ થાય છે, એક જમાનાનો બાળક, આ ખાસ મિત્રો વિચાર વિકાસ માટેનો આઈએમપી પેરેગ્રાફ છે, 5 માર્ક્સમાં તમને વિચાર વિકાસ પૂછાય છે, અને આમ પણ આપણે અલગથી આપણા ચેપ્ટરમાંથી 24 ચેપ્ટરોમાંથી જે ગદ્ય ચેપ્ટરો 13 જેટલા છે એમાંથી જે પૂછાઈ શકે એવા આઈએમપી વિચાર વિકાસના પેરેગ્રાફો છે એ પણ આપણી ચેનલ ઉપર અલગથી મૂકેલા છે, તો એનો ખાસ અભ્યાસ કરજો, રોકડે રોકડા બેટા 5 માર્ક્સ મળી જશે। તો એનો જ આ એક મહત્વનો આઈએમપી પેરેગ્રાફ છે કે એક જમાનાનો બાળક આંબેડકર આજે વિદ્વાન ડૉક્ટર આંબેડકર બની ગયો છે, છતાંય એની નમ્રતામાં કે એની ગુરુભક્તિમાં ક્યાંય કમી આવી નથી। એક સમયમાં સાવ સામાન્ય ભીમરાવ આંબેડકર હતા, એ આજે એક મહાન, જેની પાસે ડૉક્ટર ઓફ સાયન્સની પદવી છે એવા મહાન ડૉક્ટર ભીમરાવ આંબેડકર બની ગયા છે, છતાં પણ એની અંદર અભિમાન નથી। પહેલા પાઠની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ઘણા બધા ગુણો આપણે જોયા હતા, એક વાક્યમાં પૂછાવવાનો છે આ પ્રશ્ન, યાદ રાખજો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનના કયા કયા ગુણો છે અથવા તો કયા લક્ષણો છે, તો એમાંનું એક ગુણ, એનું એક લક્ષણ છે નિરભિમાની। તો કહે છે કે એ ગમે તેટલા વિદ્વાન થયા તો પણ એનામાં નમ્રતામાં કે એની ગુરુભક્તિમાં ક્યાંય કમી નથી, એ જોઈને ગુરુજીની આંખમાંથી હર્ષના આંસુ ઉભરાઈ આવ્યા, ભીમરાવનો આદર પામી ગુરુજી તો ભાવ વિભોર થઈ ગયા, અને એટલું જ બોલ્યા, ભીમા તે તારા કુળનું નામ તો દીપાવ્યું જ છે, પણ તારા લીધે તો મને યશ મળ્યો છે। ભીમરાવ આંબેડકરનું, ટૂંકમાં બાબા સાહેબ આંબેડકરનું જૂનું નામ ભીમરાવ હતું, એટલે ગુરુએ કહ્યું કે હે ભીમા, તે તારા કુળનું, તારા પરિવારનું નામ તો ઉજાડ્યું છે, તે તારા પરિવારનું નામ તો રોશન કર્યું છે, પણ તારા કારણે મને પણ યશ મળ્યો છે। યશ એટલે પ્રતિષ્ઠા, કીર્તિ, ખ્યાતિ, મને પણ યશ મળ્યો છે। હવે આ વાક્ય ઘણીવાર તમને વિરુદ્ધાર્થીમાં પૂછાઈ શકે, તારા કારણે, તારા લીધે તો મને યશ મળ્યો છે, તો યશનું વિરુદ્ધાર્થી થાય અપયશ। યાદ રાખજો, પરીક્ષાની અંદર ઘણા લોકો યશનો વિરુદ્ધાર્થી ન કરતા હોય છે, પણ આ ઇંગ્લિશનો યશ નથી, યશ છે, યસ નથી, યશ હોય તો હા થાય, અને યશ હોય તો પ્રતિષ્ઠા થાય, કીર્તિ થાય, ખ્યાતિ થાય। તો કહે છે કે તારા લીધે મને યશ મળ્યો છે, તો યશનો વિરુદ્ધાર્થી અપયશ, અને તારા લીધે મને અપયશ મળ્યો નથી એવું વાક્ય બને, તો તારા લીધે મને યશ મળ્યો છે, તું અમર થવાનો છે। ગુરુજીએ થોડીક વાતો કરી ને જવાની તૈયારી કરી, એટલે બાબા સાહેબ બોલ્યા, સાહેબ હું હજુ મેં કમાણી નથી કરી, છતાંય મારી ઈચ્છા છે કે હું ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે કે મારાથી મારી જેવી શક્તિ છે એવી હું ભક્તિ બતાવું। કહે છે કે જેટલી મારી શક્તિ છે એટલી તમને કંઈક આપના ચરણોમાં સમર્પિત કરી ગુરુ દક્ષિણા અર્પણ કરું। હવે શબ્દ સમૂહમાં ઘણીવાર આ શબ્દ પૂછાયેલો છે કે વિદ્યાના બદલામાં શિષ્ય તરફથી અપાતી ગુરુને ભેટ, શિષ્ય તરફથી આપવામાં આવતી ગુરુને ભેટ, એને કહેવામાં આવે છે ગુરુ દક્ષિણા। તો કહે છે કે બાબા સાહેબ કહે છે કે ગુરુજી મેં હજી કોઈ કમાણી તો નથી કરી, પણ મારી ઈચ્છા છે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કંઈક હું તમને મારા તરફથી ભેટ ધરું, તમને કંઈક ગુરુ દક્ષિણા અર્પણ કરું, એકવાર ગુરુજી
સવારના સમયે કાર્યાલયમાં પુનઃ ફરી પધાર્યા ત્યારે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે 5 પાન 5 સોપારી 25 રૂપિયો અને નવી ધોતી ગુરુદક્ષિણા રૂપે ગુરુજીને ચરણે ધર્યા. અનેકવાર પૂછાયેલો પ્રશ્ન છે કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે ગુરુજીને ગુરુદક્ષિણામાં શું આપ્યું? તો ફરી એકવાર બીજી વાર જ્યારે ગુરુજી એમની પાસે આવ્યા ત્યારે એમને ગુરુદક્ષિણા રૂપે 5 પાન 5 સોપારી 25 રૂપિયો અને નવી ધોતી ગુરુદક્ષિણા રૂપે ગુરુજીને ચરણે ધર્યા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ગુરુભક્તિ અજોડ હતી. અજોડ એટલે જેની તમે જોડ ન આપી શકો, જેને કોઈની સાથે તમે સરખાવી ન શકો એને કહેવાય અજોડ. તો કહે છે કે બાબાસાહેબ આંબેડકરની ગુરુભક્તિ અજોડ હતી. શાળામાં બપોરે રિશેષમાં ભીમરાવ રિશેષ શબ્દની જોડણી જોઈ લેજો. રિશેષ કઈ રીતે લખવામાં આવે છે, જોડણીમાં પૂછાઈ શકે એવો શબ્દ છે. તો હજી ગુરુ ઉત્તમ એની ગુરુભક્તિ કેવી હતી એ બતાવતો આગળનો એક પ્રસંગ થયો. હવેનો આગળના બે પ્રસંગો થયા. એક એમને કાર્યાલયમાં બેઠા હતા ત્યારે મળવા આવ્યા, એ પછી એની અંદર ગુરુજીએ કેવી રીતે એને પોતાની અટક આપીએ, પછી ગુરુ દક્ષિણા આપીએ, અને હવેનો આ બહુ જ મહત્વનો પ્રસંગ છે જે તમને બે માર્ક્સમાં પણ પૂછાઈ શકે કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની ગુરુભક્તિ અજોડ હતી. શાળામાં રિસેસમાં ભીમરાવ ઘરે જમવા જાય એ ગુરુજીને ગમતું નહીં, એટલે ગુરુજી પોતાના ટિફિનમાં થોડાક વધારે શાક અને ભાખરી લાવતા અને ભીમરાવને પ્રેમથી ખવડાવતા. ગુરુજીના આ ભાખરી શાકના પ્રેમભર્યા સ્વાદની મીઠાશ બાબાસાહેબના જીવનમાં જળાઈ ગઈ હતી. જળાઈ જવું એટલે હંમેશા માટે યાદ રહી જવું. કહે છે કે ભીમરાવ આંબેડકર બપોરે રિશેષમાં જમવા જતા એ એમના શિક્ષકને ગમતું નહીં, એટલા માટે શિક્ષક પોતે ઘરેથી બાબાસાહેબ ભીમરાવ માટે શાક અને ભાખરી વધારે લઈ આવે અને પ્રેમથી રિશેષમાં એને પોતાની પાસે બેસાડીને જમાડે. અને આ ભાખરી અને શાકની મીઠાશ એના જીવનમાં ભરપૂર, બાબાસાહેબના જીવનમાં ભરપૂર ભરાઈ ગઈ હતી. અને એટલા માટે કહે છે કે ભાખરી શાકના પ્રેમભર્યા સ્વાદની મીઠાશ બાબાસાહેબના જીવનમાં જળાઈ ગઈ હતી. પોતાના જન્મદિવસ હીરક મહોત્સવ સમયે, યાદ રાખજો, અનેકવાર પૂછાય છે, 60 વર્ષે ઉજવવામાં આવતો ઉત્સવ એને કહેવાય હીરક મહોત્સવ. શું કીધું? 60 વર્ષે. કેટલા વર્ષે? 60 વર્ષ જીવનના પૂરા થાય એટલે 60 વર્ષે ઉજવવામાં આવતો જન્મ દિવસ એને કહેવાય હીરક મહોત્સવ. તો જ્યારે બાબાસાહેબ આંબેડકરનો હીરક મહોત્સવ હતો, એને પોતાના જીવનના 60 વર્ષ પૂરા કર્યા ને, ત્યારે પણ એનાથી આ પ્રસંગ નહોતો ભૂલાયો. અને આ પ્રસંગને એને કેવો કહ્યો? તો કહે છે કે પોતાના જન્મદિવસ હીરક મહોત્સવ સમયે મુંબઈના નરેન પાર્કમાં યોજાયેલી વિશાળ સભા સમક્ષ આ પ્રસંગને ગૌરવથી ઉલ્લેખ કરીને તેમણે કહ્યું, શાળા જીવનનું આ મારું મીઠું સંભારણું છે. આ જે શિક્ષક એના માટે, ગુરુ એમના માટે જે શાક અને ભાખરી લાવતા એ પ્રસંગને બાબા સાહેબે પોતાના જીવનનું મીઠું સંભારણું કહ્યું છે ને, મીઠી યાદગીરી કહી છે. 60 વર્ષે જે હીરક મહોત્સવ ઉજવાયો હતો એમાં આ પ્રસંગનો તેઓએ ઉલ્લેખ કર્યો હતો. એટલે અલગ અલગ રીતે આ પ્રશ્ન તમને પૂછાઈ શકે. ખાસ આ પેરેગ્રાફને તમારે યાદ રાખવાનો છે. આગળ જઈએ આપણે. લંડનથી અભ્યાસ પૂરો કરી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ભારત પાછા આવ્યા પછી જાહેર જીવનમાં સક્રિય થયા. ભારતના પદ દલિતોમાં સ્વાવલંબન, પોતાનું કામ પોતે જાતે કરે એને એક શબ્દમાં કહેવાય સ્વાવલંબન. શબ્દ સમૂહમાં ઘણી વાર પૂછાય છે, પોતાનું કામ જાતે પોતે કરતા હોય એને કહેવાય સ્વાવલંબન. તો કહે છે કે પદ દલિતોમાં સ્વાવલંબન, સ્વાભિમાન, સંસ્કાર અને આત્મોદ્ધારનું કાર્ય શરૂ કરીને દેશમાં મહાપરિવર્તન કરવાના નવયુગના તેઓએ મંડાણ કર્યા. મંડાણ કરવું એટલે શરૂઆત કરવી. જો અહીંયા સુધીનું જે આગળનું હતું ને એ બાબાસાહેબ આંબેડકરની ગુરુભક્તિ હતી. હવે જે બીજો 4 માર્ક્સનો પ્રશ્ન તમારા અભ્યાસમાં વારંવાર નીકળે છે કે બાબાસાહેબ આંબેડકરે સમાનતા માટે કેવા કેવા કાર્યો કર્યા અને કઈ કઈ સંસ્થાઓની સ્થાપના કરી, તો જવાબ હવે અહીંયાથી આગળ વધે છે. તો તેઓએ લંડનથી અભ્યાસ પૂરો કરીને પાછા આવ્યા પછી તેઓએ આ જાહેર જીવનમાં સક્રિય થયા. ભારતના પદ દલિતોમાં સ્વાવલંબન, સ્વાભિમાન, સંસ્કાર અને આત્મોદ્ધારનું કાર્ય તેઓએ શરૂ કરીને દેશની અંદર મહાપરિવર્તન, મોટું પરિવર્તન કરનાર નવયુગની શરૂઆત કરી. અને એ માટે એમણે
માર્ચ 1924માં બહિષ્કૃત હિતકારીણી સભાની સ્થાપના કરી. એમના દ્વારા 1924માં કઈ સંસ્થાની સ્થાપના કરવામાં આવી? બહિષ્કૃત હિતકારીણી સભા, એટલે કે જે છોડાયેલા માણસો છે, અછૂત લોકો છે, અસ્પૃશ્ય લોકો છે, એનું હિત કરવા માટે એક સંસ્થાની સ્થાપના કરી ભારતમાં આવીને. અને એ સંસ્થાનું નામ છે બહિષ્કૃત હિતકારીણી સભાની તેઓએ સ્થાપના કરી. આ સંસ્થામાં અન્ય જાતિના લોકોને પણ સ્થાન આપ્યું. સર ચિમનલાલ સેતલવાડ સંસ્થાના પ્રમુખ હતા અને સંસ્થાના કાર્યકારી અધ્યક્ષ તરીકે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પોતે હતા. કઈ સંસ્થાની સ્થાપના કરી 1924માં? તો બહિષ્કૃત હિતકારીણી સભા. એમના પ્રમુખ તરીકે ચિમનલાલ સેતલવાડ અને સંસ્થાના કાર્યકારી અધ્યક્ષ તરીકે બાબાસાહેબ આંબેડકરની નિમણૂક થઈ. બહિષ્કૃત હિતકારીણી સભાના પ્રારંભે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે પ્રવચન સામાજિક સમતા અને બંધુભાવ તરફ પોતાનો ઝોક વ્યક્ત કરે છે અને તેમણે કહ્યું, સમાજના સર્વાંગીણ વિકાસ માટે મેં વિદ્યા પ્રાપ્ત કરી છે. એક વાક્યમાં ઘણીવાર આગળ પણ આવવાનું છે આ કે બાબાસાહેબ આંબેડકરે વિદ્યા શિક્ષણ શેના માટે પ્રાપ્ત કર્યું હતું? સમાજના વિકાસ માટે, પોતાના કે પોતાના પરિવારના વિકાસ માટે. કહે છે કે હું નથી ભણ્યો, મેં એના માટે શિક્ષણ પ્રાપ્ત નથી કર્યું, પણ સમાજના હિત માટે, સમાજનું ભલું કરવા માટે, સમાજને સમાન બનાવવા માટે કહે છે કે મેં શિક્ષણ પ્રાપ્ત કર્યું છે. સમાજના સર્વાંગીણ વિકાસ માટે, એટલે કે દરેક રીતે સમાજનો વિકાસ કરવા માટે મેં વિદ્યા પ્રાપ્ત કરી છે, જેથી સમાજના સર્વાંગીણ વિકાસ માટે પ્રામાણિકતાથી કામ થઈ શકે. મારી જ્ઞાન અને મારી શક્તિનો ઉપયોગ માત્ર મારા કુટુંબ કે પરિવાર માટે નહીં કરું, સમાજની પ્રગતિ માટે મેં અનેક યોજનાઓ બનાવી છે. આ યોજનાઓ પાર પડશે, પાર પડવું એટલે સફળ થશે તો ચોક્કસપણે અસ્પૃશ્ય અને સ્પૃશ્ય બંને સમાજને લાભ થશે. આ વાત છે બહિષ્કૃત હિતકારીણી સભાની સ્થાપના કરી અને એનો હેતુ દર્શાવતા તેમણે કહ્યું કે મેં શિક્ષણ મારા કુટુંબ માટે, મારા માટે કે મારા પરિવાર માટે નથી લીધું, પણ મારે દેશનો સર્વાંગીણ વિકાસ કરવો છે, મારે દેશની અંદર પ્રગતિ કરવી છે દેશના લોકોનું. જો મેં દેશનો વિકાસ કરવા માટે અનેક યોજનાઓ બનાવી છે, અને આ એમાં અનેક શબ્દ વિશેષણમાં આવી શકે એવો શબ્દ છે, અને ખાલી જગ્યામાં અથવા તો અને અલગ રીતે પૂછાઈ શકે આપણને, તો અનેક શબ્દ છે એ વિશેષણ, અને અનેકનો વિરુદ્ધાર્થી એક થાય, યાદ રાખજો, અનેકનું વિરુદ્ધાર્થી કદાચ આપણને કરવાનું થાય તો અનેકનો વિરુદ્ધાર્થી એક થશે. તો કહે છે કે મેં અનેક યોજનાઓ બનાવી છે અને જો આ યોજનાઓ પાર પડશે, જો આ યોજનાઓ સફળ જશે તો એમાં અસ્પૃશ્ય લોકોનો જ ફાયદો નથી, અસ્પૃશ્ય લોકોનો ફાયદો તો છે જ, સાથે સાથે સ્પૃશ્ય લોકોનો પણ ફાયદો થશે. હિન્દુ હોવા છતાં અસ્પૃશ્યો મહાડના 14 તળાવમાં પાણીનો ઉપયોગ કરી શકતા નહીં. હવે આ એક બહુ મહત્વનો પ્રશ્ન છે. મહાડ સત્યાગ્રહ, જેના કારણે બાબાસાહેબ આંબેડકરને સમગ્ર ભારતમાં એક મોટી ખ્યાતિ મળી અને એની ઓળખ સમગ્ર દેશની અંદર એક મોટા નેતા તરીકે જાગૃત થઈ, સમગ્ર ભારતની અંદર બાબાસાહેબ આંબેડકરની ઓળખ ઉત્પન્ન કરનાર એક મહાન નેતા તરીકે તેઓ ઉભરીને આવ્યા હોય તો એના માટેનો આ એક મહત્વનો પ્રસંગ છે મહાડ સત્યાગ્રહ. તો યાદ રાખજો, હિન્દુ હોવા છતાં અસ્પૃશ્યોમાં મહાડના 14 તળાવમાંથી, તળાવ મહાડ એક શહેરનું નામ છે અને ત્યાંનું એક તળાવ જેનું નામ છે 14 તળાવના પાણીનો એ ઉપયોગ કરી શકતા નહોતા અને નાસિકના કાલારામ મંદિરમાં ભગવાનના દર્શન કરવાનો હક તેમને નહોતો. અસ્પૃશ્ય લોકો માટે, અસ્પૃશ્ય લોકોનો અન્યાય થતો હતો. કઈ બે જગ્યાએ? આમ તો ઘણી બધી જગ્યાએ થતો હતો, પણ આ બે જગ્યા ખાસ ત્યાં બાબાસાહેબ આંબેડકરે ખૂબ જ મહત્વનું કામ કર્યું છે અને એમના જીવનનું એક ટર્નિંગ પોઈન્ટ છે, એમના જીવનને આકાર આપનારું, એના જીવનને સમગ્ર, એ બાબાસાહેબ આંબેડકરને સમગ્ર ભારતમાં એક મહાન નેતા તરીકે ઓળખ આપનારો આ પ્રસંગ છે. એમાં મહાડનો સત્યાગ્રહ ખાસ મહત્વનો છે. તો મહાડ શહેરની અંદર 14 નામનું તળાવ હતું, એ તળાવનું પાણી અસ્પૃશ્ય નિમ્ન જ્ઞાતિના લોકો પી શકતા નહીં. પછી બીજો પ્રસંગ એની સાથે બીજું છે, નાસિકનું કાલારામ મંદિર, એ નાસિકના કાલારામ મંદિરમાં અસ્પૃશ્ય લોકો પ્રવેશી શકતા નહીં. આની સામે બાબાસાહેબ આંબેડકર સત્યાગ્રહ કરવા તૈયાર થાય છે. તો મંદિરમાં ભગવાનના દર્શન કરવાનો હક તેમનો નહોતો. અસ્પૃશ્યો ભગવાનના દર્શન કરે એથી ભગવાનની મૂર્તિ અપવિત્ર થઈ જાય અને તળાવનું પાણી વાપરવાથી એ પાણી અભળાઈ જાય એવી માનસિકતા હતી. કોઈ
અસ્પૃશ્ય નિમ્ન જ્ઞાતિના વ્યક્તિને મહાડના 14 તળાવમાંથી પાણી ભરવાનો, પાણી પીવાનો અધિકાર નહોતો. પછી નાસિકના કાલારામ મંદિરમાં જો કોઈ અસ્પૃશ્ય વ્યક્તિ, નિમ્ન જ્ઞાતિનો વ્યક્તિ ભગવાનના દર્શન કરે તો ભગવાનની મૂર્તિ અપવિત્ર થઈ જાય એવી માનસિકતા એ સમયે હતી. આ બંને સ્થાનો પર, ક્યા બે સ્થાનો બેટા યાદ રાખજો, નાસિકનું કાલારામ મંદિર અને મહાડનું 14 તળાવ. તો કહે છે કે આ બંને સ્થાનો પર અસ્પૃશ્યોનો સમાનતા અને ન્યાય મળે તે માટે બાબા સાહેબ આંબેડકરે સત્યાગ્રહ આદર્યો હતો, શરૂ કર્યો હતો. સમતા સૈનિક દળના સંમેલનમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સત્યાગ્રહ બાબતે કહેલું, તેમણે આ મહાડ સત્યાગ્રહ શરૂ કર્યો અને એના હેતુ વિશે તેમણે કહ્યું કે 14 તળાવનું પાણી બધા પંથ, બધી જાતિ અને ધર્મના લોકોને સમાન રૂપે પીવા મળે એવા અધિકાર માટેનો આ સંઘર્ષ છે. નાસિકના મંદિર પ્રવેશનો સંઘર્ષ વાસ્તવમાં હિન્દુ સમાજનો સામાજિક સમાનતા માટેનો હતો. કહે છે કે પોતાનો સંઘર્ષનો હેતુ તેઓ જણાવે છે કે 14 તળાવનું પાણી દરેક પંથ, દરેક જાતિને પીવા મળે, વાપરવા મળે એ માટેનો મારો આ સત્યાગ્રહ છે. અને સમગ્ર હિન્દુ, દરેક કોઈ પણ જ્ઞાતિ હોય, છે તો મૂળ હિન્દુને, સમગ્ર હિન્દુને એક કરવાનો હેતુ બાબા સાહેબ આંબેડકરનો હતો કે આપણી અંદર કોઈ જ્ઞાતિવાદ નહીં પણ એક ભારતીયતાની ભાવના હોવી જોઈએ. હું આ જ્ઞાતિનો છું, હું આ જ્ઞાતિનો, માત્ર જ્ઞાતિવાદ નહીં પણ આઈ એમ ઇન્ડિયન, હું ભારતીય છું. અને ભારતીય હોવાનું જુનૂન, ભારતીય હોવાનો નશો જો દરેક ભારતની અંદર, દરેક ભારતવાસીની અંદર હોય તો દુનિયાની કોઈ મહાનમાં મહાન કે મોટામાં મોટી શક્તિ હોય ને તો એ ભારતને નુકસાન પહોંચાડી ન શકે. અને આ સમગ્ર ભારત દેશના લોકોને, સમગ્ર હિન્દુ સમાજને એક કરવા માટેનો પ્રયત્ન, એક કરવા માટેના પ્રયત્નો બાબા સાહેબ આંબેડકર કરે છે. ને એમણે એવું જ કહ્યું કે નાસિકના મંદિર પ્રવેશનો સંઘર્ષ એ વાસ્તવમાં હિન્દુ સમાજમાં સામાજિક સમાનતા માટેનો સંઘર્ષ હતો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 14 તળાવમાંથી એક અંજલિ ભરી ઝડપીધું. અંજલિ એટલે ખોબો, યાદ રાખજો. મહાડના 14 તળાવમાં બાબા સાહેબ આંબેડકરે એક ખોબો ભરીને, અંજલિ ભરીને ઝડપીધું, પાણી પીધું. અને એની સાથે કહે છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 14 તળાવમાંથી એક અંજલિ ભરી, ખોબો ભરી ઝડપીધું અને પ્રચંડ એટલે કે મોટી સંખ્યામાં આવેલા જનસમૂહે પણ તેનું અનુકરણ કર્યું હતું. આ કાર્ય દ્વારા તેમણે પોતાના માનવીય અધિકાર અને સમાનતા માટેના સત્યાગ્રહને યોગ્ય ઠેરાવ્યો હતો. ભારત માટે શતાબ્દીઓ પછી સામાજિક સમાનતા માટેનો આ પરમ મંગળ એવો ભાગ્યશાળી દિવસ હતો. જે મહાડની અંદર આવેલું 14 તળાવ કે જેનો અસ્પૃશ્ય લોકો, નિમ્ન જ્ઞાતિના લોકો પાણી પી ન શકતા, એનો ભંગ કરવા માટે જેવી રીતે સવિનય કાનૂન ભંગ કરવા માટે ગાંધીજીએ દાંડી યાત્રા કરી હતી, બસ એ જ રીતે, એ જ કાર્ય પ્રમાણે, એ જ પગલાં લઈને બાબા સાહેબ આંબેડકરે એ 14 તળાવમાંથી પાણીનો ખોબો ભરીને પાણી પીધું. એની સાથે અસંખ્ય બીજા પણ લોકો હતા, એમણે પણ એનું અનુકરણ કર્યું, એમણે પણ ખોબો ભરીને પાણી પીધું. મહાડ નગરપાલિકાએ પોતાના અધિકાર નીચે આવતા 14 તળાવનું પાણી અસ્પૃશ્ય માટે ખુલ્લું મૂકવાની જાહેરાત કરી હતી, છતાં મહાડના અસ્પૃશ્યોને તળાવનું પાણી વાપરવાનો અધિકાર મળ્યો નહોતો. મહાડના બાપુરાવ જોશી, તુર્જારામ ધારિયા, સીતારામ પંત, ગંગાધર પંત, સહસ્ત્ર બુદ્ધે જેવા ઉચ્ચ વર્ણના નેતા પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે આ સત્યાગ્રહમાં જોડાયા હતા. એટલે આટલા મોટા મોટા લોકો, મહાન જે નેતાઓ છે, એ પણ બાબા સાહેબ આંબેડકરને આ કાર્યની અંદર એમની સાથે જોડાયેલા હતા. છતાં પણ જેટલી સફળતા બાબા સાહેબ આંબેડકરને મળવી જોઈએ એટલી પૂર્ણ સફળતા એ સમયે બાબા સાહેબને મળેલી નહોતી. મહાડ નગરના કેટલાક બ્રાહ્મણોએ આ સત્યાગ્રહને ટેકો પણ જાહેર કર્યો. કારણ કે અમુક જે સુશિક્ષિત, અમુક જે બુદ્ધિશાળી લોકો હતા એ બાબા સાહેબ આંબેડકરની મહાનતાને સમજી ગયા હતા કે બાબા સાહેબ આંબેડકર આવું શા માટે કરે છે. તેનું કારણ હતું કે સમગ્ર હિન્દુને, સમગ્ર ભારતના લોકોને એક કરવા માટે. કારણ કે અમુક વિદેશી લોકોએ શું કર્યું હતું, ભારતની અંદર જ્ઞાતિવાદ ઉત્પન્ન કર્યો અને એકબીજા જ્ઞાતિને અંદરોઅંદર ઝઘડાવીને પોતે પોતાનો હેતુ સિદ્ધ કર્યા હતા. અને એવું આપણે ત્યાં ખબર છે કે બ્રિટિશરોનું શાસન હતું ને, એને અંદરો અંદર ઝઘડા કરાવ્યા અને એના કારણે આપણે લોકો અંદરો અંદર ઝઘડતા રહ્યા અને એમાં એ આપણા ઉપર સત્તા જમાવી બેઠા હતા. તો કહે છે કે
આવા મહાન મહાન વ્યક્તિઓ ઘણા બધા બુદ્ધિશાળી બ્રાહ્મણો હતા, એમણે પણ બાબા સાહેબ આંબેડકરને આ કાર્યમાં ટેકો આપ્યો હતો. મહાડનગરના કેટલાક બ્રાહ્મણોએ પણ આ સત્યાગ્રહને ટેકો જાહેર કર્યો હતો, પરંતુ પોતાના કેટલાક જડ અનુયાયીઓએ આ વાતનો વિરોધ કરી બ્રાહ્મણોને સત્યાગ્રહમાં સામેલ ન કરવાની વાત કરી હતી. આ સમયે ડૉક્ટર બાબા સાહેબે આ ચળવળને ટેકો આપનાર બ્રાહ્મણ કાર્યકર્તાનું પોતે સ્વાગત કરશે એવી જાહેરાત કરી. આમ એમનો ટેકો ન લેવાની શરત પોતાને માન્ય નથી એવું સ્પષ્ટપણે જણાવી ડૉક્ટર બાબા સાહેબે કહ્યું, બ્રાહ્મણો અમારા દુશ્મનો નથી, મિથ્યા બ્રાહ્મણત્વ સિવાયનો બ્રાહ્મણ અમને પોતાનો લાગે છે. બાબા સાહેબ આંબેડકરે સ્પષ્ટ કીધું, કારણ કે ખાસ બ્રાહ્મણો હતા એ આ લોકોનો વિરોધ કરતા હતા, એટલે અમુક જે અસ્પૃશ્ય લોકો હતા એ પણ એ વાતને નોંધાવે છે, એ વાત કરે છે કે બ્રાહ્મણ લોકો અમારી સાથે આવશે નહીં. એટલે બાબા સાહેબ આંબેડકરને કોઈ પણ પ્રકારનો જ્ઞાતિવાદ થાય એ સહેજ પણ પસંદ નહોતું, એટલે સામેથી બ્રાહ્મણોનો સ્વીકાર કર્યો અને કહ્યું કે જે બ્રાહ્મણ અમારી સાથે આવવા ઈચ્છે છે એને હું પોતે જ એનું સ્વાગત કરીશ. અને આગળ પોતે બ્રાહ્મણત્વ વિશે કહે, બ્રાહ્મણ વિશે કહે છે કે બ્રાહ્મણો અમારા દુશ્મન નથી પણ મિથ્યા, મિથ્યા એટલે નકામું, ફોગટ, વ્યર્થ, નકામું જેની અંદર બ્રાહ્મણત્વ જ, એટલે કે જેની અંદર અભિમાન નથી, સાચું બ્રાહ્મણ છે ને એનો અમે સ્વીકાર કરીએ છીએ, પણ જેની પાસે જ્ઞાન નથી પણ અભિમાન વધારે છે એવા બ્રાહ્મણત્વનો, એવા બ્રાહ્મણનો અમારે વિરોધ છે. મિથ્યા બ્રાહ્મણત્વ સિવાયનો બ્રાહ્મણ અમને પોતાનો લાગે છે. અમારા સત્યાગ્રહમાં કોઈ પણ વ્યક્તિ ભાગ લેવા માટે સ્વતંત્ર છે. સ્વતંત્રનો વિરુદ્ધાર્થી થાય પરતંત્ર. કહે છે કે કોઈ પણ વ્યક્તિને જે પોતાનું દેશનું ભલું ઈચ્છે છે અને અમારા સત્યાગ્રહમાં જોડાવા ઈચ્છે છે એ ચોક્કસથી અમારી સાથે જોડાઈ શકે છે. કહે છે કે કોઈ પણ વ્યક્તિ ભાગ લેવા માટે સ્વતંત્ર છે, પછી તે વ્યક્તિ ગમે તે જ્ઞાતિનો હોય. આ સંઘર્ષ તત્વ માટે છે, તે કોઈ વ્યક્તિ અથવા જ્ઞાતિ માટે નથી. કોઈ વ્યક્તિ કે જ્ઞાતિ સામે અમારો સંઘર્ષ નથી, એક તત્વ, અને એ તત્વ એટલે સમાનતાનું તત્વ, અને એ સમાનતાના તત્વને પ્રાપ્ત કરવા માટે જ, સમાનતા અને બંધુતાના તત્વને પ્રાપ્ત કરવા માટે અમારો આ સત્યાગ્રહ છે એવું બાબા સાહેબ આંબેડકરનું કહેવું છે. કહે છે કે અમારા પવિત્ર કાર્યમાં તો તત્વનિષ્ઠાથી, એટલે કે ઉત્તમ પોતાની નિષ્ઠાથી, ભક્તિથી પ્રેરિત થઈને જે કોઈ આગળ આવશે તેનું અમે સ્વાગત કરી આભાર માનીશું. બાબા સાહેબની બીજી પણ શરત હતી કે આ સત્યાગ્રહ સંપૂર્ણ અહિંસક હશે, કોઈ પણ પ્રકારની હિંસા આની અંદર થવી ન જોઈએ. ડૉક્ટર બાબા સાહેબે મહાળ સત્યાગ્રહ અંગેની ભૂમિકા રજૂ કરતા, એમના વિશે જણાવતા, મહાળ સત્યાગ્રહ વિશે જણાવતા કહે છે, અમે જે કાર્યની શરૂઆત કરી છે એ કાર્ય માત્ર અમારા ઉદ્ધાર પૂરતું સીમિત નથી, એ તો હિન્દુ ધર્મના ઉદ્ધાર માટે છે. અમે અમારી જ્ઞાતિ માટે કે કોઈ અન્ય એક જ્ઞાતિ માટે આ કામ નથી થતું, પણ આ તો સમગ્ર હિન્દુ માટે, સમગ્ર હિન્દુના ઉદ્ધાર માટે કાર્ય છે. આ રાષ્ટ્ર કાર્ય છે, આ દેશનું કાર્ય છે. જોકે દેશના દુર્ભાગ્યે ડૉક્ટર બાબા સાહેબના હૃદયની આ વિશાળતા, આ એની મહાનતા, એમના ઉદ્દેશ્યને જાતિવાદની જડ માનસિકતામાં જકડાયેલા લોકો એ સમયે સમજી શક્યા નહોતા. કદાચ અત્યારે આપણને આ વધારે સમજાય છે, કારણ કે જ્ઞાતિવાદ ઉત્પન્ન કરીને અનેક લોકો પોતાના રોટલા શેકતા હોય છે, અનેક લોકો પોતાના કામ કરાવી લેતા હોય છે. તો એ વાત બાબા સાહેબ બહુ સારી રીતે સમજી ગયા હતા, અને એટલે જ દેશના લોકોને જાગૃત કરવા માટે તેમણે ખૂબ પ્રયત્ન કર્યા, પણ જોઈએ એટલી સફળતા એ સમયે એને મળી નહોતી. અને મહાળ સત્યાગ્રહની વાત અહીંયા પૂરી થાય છે, પણ મહાળ સત્યાગ્રહમાં પણ એને જેટલી સફળતા મળવી જોઈએ એટલી પૂર્ણ સફળતા મળી ન હતી. બીજા પાર્ટને મિત્રો આપણે અહીંયા સુધી રાખશું. તો આગળનું જે થોડીક હવે ચેપ્ટર બાકી છે અને ઘણા બધા હજી મહત્વના એક બે પોઈન્ટ બાકી છે, એની ચર્ચા આપણે ત્રીજા ભાગની અંદર કરીશું. તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. બાય બાય. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો, અને ચેનલ ઉપર નવા આવેલા હોય ને તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી લેવાની છે.